ગાંધીના મંદિરે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ રદ કરો અને કાયમી શિક્ષકની ભરતી કરો એ માંગ સાથે અમે હનુમાનજીના ચરણે આવ્યા છીએ, એના શરણે આવ્યા છીએ. કેમ કે ગુજરાતના જે દાદા છે માનનીય ભૂપેન્દ્ર સાહેબ એટલે કે ભૂપેન્દ્ર દાદા, એના સુધી અમારી વાત પહોંચતી નથી, એના સુધી અમને પહોંચવા દેવામાં આવતા નથી. પોલીસ પ્રયોગ આગળ બળ પ્રયોગ કરી અમને કોઈને કોઈ હિસાબે રોકી રાખે છે. તો આજે અમે આશા અપેક્ષા એ જ રાખીએ છીએ કે જે જગતના દાદા છે એમને સાંભળે, અમારી જે વેદના, અમારી જે વ્યથા, અમારી જે પીડા છે એ સાંભળે, એટલે તેને રજૂઆતમાં લઈ તેને કહી શકાય કે અરજના માધ્યમથી અમે હનુમાન દાદા પાસે આવ્યા છીએ. અને હનુમાન દાદાની એટલી જ વિનંતી છે કે ગુજરાત સરકારને સદબુદ્ધિ આપે. અત્યારે જેનો ઘમંડ બોલી રહ્યો છે અને જે નિર્ણયો કરી રહ્યા છે, જે નીતિઓ બનાવી રહ્યા છે, એ ગુજરાત માટે, ગુજરાતની ભાવિ પેઢી માટે અને આપણા ભારત દેશ માટે ખૂબ નુકસાનકારક છે. જેમ કે જ્ઞાન સહાયક પ્રોજેક્ટ જે છે એ 11 મહિનાના કરાર આધારિત શિક્ષકો લેવાનો પ્રોજેક્ટ છે અને શિક્ષણનું અને તેની સાથે સાથે શિક્ષકોનું પણ ખાનગીકરણ છે. એટલે આ ખાનગીકરણ, પ્રાઇવેટીકરણ જે થઈ રહ્યું છે, જે આપણી ખરેખર સરકારી શાળાઓમાં જે આપણા બાળકો ભણે છે અને પૂરતા શિક્ષકો નથી મળી રહ્યા, જો આપણા દેશના ભાવિ આપણે સુરક્ષિત નહીં રાખી શકીએ અને એના માટે જે શિક્ષકો છે આપણે જો કાયમી નહીં લાવી શકીએ તો આપણે આપણા દેશનું બહુ મોટું નુકસાન કરીશું. એટલા માટે અમે આજે હનુમાનજીના શરણે આવ્યા છીએ અને હનુમાનજીને પ્રાર્થના કરીએ છીએ, કારણ કે આપણે બધા જ જાણીએ છીએ અત્યારે ગુજરાતમાં કેટલા મોટા વિવાદો ચાલી રહ્યા છે, જો તેનું સમાધાન પણ હનુમાનજી કરી શકતા હોય, આ આપણે બધા જ સનાતન ધર્મમાં માનીએ છીએ, તો સનાતન ધર્મમાં હનુમાનજી આપણા ઈષ્ટદેવ, આપણા આરાધ્ય દેવ, આપણે એને રજૂઆત કરીએ છીએ કે અમારી વાત સાંભળો, અમારી વેદના સાંભળો અને આનું નિરાકરણ લાવો. ગુજરાતના દાદા અમારી વાત નથી સાંભળતા અને ગુજરાતના જે બીજા અન્ય 156+3 જે દાદાઓ છે એ પણ અમારી વાત નથી સાંભળતા. તો અમે આજે હનુમાન દાદા પાસે આવીએ છીએ, જગતના દાદા પાસે આવ્યા છીએ અને આશા એ જ રાખીએ છીએ કે અમારી વાત સાંભળવામાં આવે અને આ વાતનું નિરાકરણ લાવવામાં આવે. કેમ કે કેટલાય સમયથી આજે વિદ્યાર્થી વર્ગ લડી રહ્યો છે અને પોતાની વાત જે છે રજૂ કરી રહ્યો છે. આપણે બીજા વિદ્યાર્થી મિત્રો પણ સાંભળીએ કે એમની વેદનાઓ શું છે. જી બેટા, આજે અમે બધા ટેટ સાત પાસ ઉમેદવારો ભેગા થયા છે. આજે આ ગુજરાતની સરકાર તો અમારું સાંભળતી નથી, આજે ગુજરાતની સરકાર તો અમને કાંઈ જવાબ નથી આપતી કે મધ્યસ્થ નથી કરતી. એટલે આજે અમે દાદા પાસે એટલી જ વિનંતી કરવા આવ્યા છે કે સરકારને તમે કાન આપો અને અમારી વાત સાંભળે, અમારી વાતની મધ્યસ્થતા લાવે અને અમારો નિવેડો લાવે, જેથી કરીને આવનારા ભવિષ્યમાં શિક્ષક તેમજ શિક્ષણનું સ્તર નીચું ન જાય. જેથી અમે દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે આ બધાને બુદ્ધિ આપો અને અમારી મધ્યસ્થતા માટે આવે એવી વિનંતી છે. હમ ગુજરાત સરકાર સે ઇતના હી નિવેદન કરના ચાહતે હૈ કે વો સદમાર્ગ પર આએ, ભગવાન હનુમાનજી ઉનકો સદબુદ્ધિ દે ઓર વો કાયમી ભરતી લાએ. જિસ દેશ મેં ઓર જિસ રાજ્ય મેં દેશ કા ભાવિ શિક્ષક ઇસ તરીકે સે આંદોલન કર રહા હો વર્ગખંડ મેં હોને કે બજાય વો જબ ભગવાન કે પાસ ઓર દર દર સડકે વહાં ખડે હોકર આંદોલન કરે વો દેશ કા દુર્ભાગ્ય કિતના બડા હોગા. યદિ સરકાર કાયમી ભરતી નહીં કરતી હૈ તો દૂરગામી જો પરિણામ હોંગે ઉસકા પૂરા પૂરા ક્રેડિટ ઇસ સરકાર કો જાતા હૈ. યદિ સરકાર ઇસ શિક્ષણ કી જો હાલત બિગડ રહી હૈ ઉસકે લિયે જવાબદાર ભી યહી હોંગે આને વાલે ભવિષ્ય મેં. મેરી ઇતની હી પ્રાર્થના હૈ કે ભગવાન આપકો સદબુદ્ધિ દે, આપ સદમાર્ગ પર આઈએ. જય હિન્દ, જય ભારત. જો આપણે વિશ્વગુરુ બનવા માંગતા હોઈએ તો ખરા અર્થમાં આપણે વિશ્વગુરુ બનવું હોય તો આપણે આપણા ગુરુઓને મજબૂત કરવા પડશે, ગુરુઓને કાયમી કરવા પડશે અને એનું ભાવિ સુરક્ષિત કરવું પડશે, જેથી કરીને આપણા બાળકોનું ભાવિ સુરક્ષિત થાય. આ જે સામાન્ય લોકો અને જે વડીલ વર્ગો અત્યારે જે અહીંયા ઉપસ્થિત છે તે તમામની લોકોની માંગણી છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને જ્ઞાન સહાયક પ્રોજેક્ટ જે કોન્ટ્રાક્ટ બેઝ શિક્ષકો લેવામાં આવે તેવા પ્રોજેક્ટને રદ કરવામાં આવે. એટલે તમામ વાલી મંડળોની અને તેની સાથે સાથે શિક્ષકોની, તેની સાથે સાથે જે બાળકોનું ભવિષ્ય સારું ઈચ્છી રહ્યા છે એવા શુભચિંતકો અને શુભેચ્છકોની રજૂઆત છે. તો મહેરબાની કરી આ વાત ગુજરાત સરકાર પણ સમજે. આજે હનુમાન દાદા ગુજરાતના એક પણ મંદિર આજે બાકી નથી, ગુજરાતના દરેક મંદિરમાં જે શિક્ષક બનવા માગે છે અને જે ખરેખર ક્યાંક ને ક્યાંક આપણા બાળકોનું જે ભવિષ્ય સુરક્ષિત ઈચ્છે છે તે તમામ લોકો આજે અરજ કરી રહ્યા છે. જે રીતે આપણે બધા જ જાણે છે લક્ષ્મણજીને મૂર્છા આવી તો એમાં હનુમાનજી પર્વત ચીકી અને એમાંથી સંજીવની બુટી લાવ્યા હતા. તો એ સંજીવની બુટીથી લક્ષ્મણજીને જે મૂર્છા હતી એ દૂર થઈ હતી અને એક નવું જીવન મળ્યું હતું. અમને આશા છે કે આ હનુમાન દાદા અમારી જે વેદના છે, અમારી જે વ્યથા છે એમાં પણ એક સંજીવની લાવશે અને સંજીવનીથી આ બાળકો જે ખરેખર કાયમી શિક્ષક બનવા માગે છે, જેને મોટી મોટી પરીક્ષાઓ પાસ કરી છે, ટેટ છે, ટાટ છે, એમએડ છે, બીએડ છે અને ઊંચી ડિગ્રીઓ લીધી છે, તો એ લોકોની પણ આ જે વેદનાઓ છે એ હનુમાનજી સાંભળશે અને એક સંજીવની બુટી લાવી અને આ જે ઉમેદવારો છે એની વેદના એ દૂર કરશે, એની જે પીડા છે એ પીડા દૂર. આજે આપણે જે ડભોડિયા હનુમાન દાદા છે
તો એમની અંદર એમને અરજી કરવા માટે આવ્યા છીએ કે અત્યાર સુધી છે જે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવતી હતી રાજ્ય સરકારની અંદર, તો એ સરકાર હવે એક નવો પ્રોજેક્ટ લાવી રહી છે અને એ પ્રોજેક્ટનું નામ છે જ્ઞાન સહાય. હવે જ્ઞાન સહાય પ્રોજેક્ટ તો લાવી છે સરકાર, પણ એની પાછળનો એક સ્પષ્ટ હેતુ છે કે 11 મહિના કરાર આધારિત ભરતી કરશે અને આ ભરતી કરવાનું પણ એક કારણ છે કે જેથી કરીને ગુજરાતનું શિક્ષણ ખોખલું થાય, કોઈ પણ લોકો શિક્ષિત ના થાય, અને જો શિક્ષિત થશે તો સરકારના જે રાજકીય નેતાઓ છે એમની સામે અવાજ ઉઠાવશે. તો આપણે શું કરીએ? તો કે ભાઈ આરોગ્ય ખાતું છે, શિક્ષણ ખાતું છે, પોલીસ ખાતું છે, કોઈ પણ ખાતામાં કરાર આધારિત ભરતીઓ શરૂ કરજો, જેથી કરીને આ જે યુવાન અને શિક્ષિત લોકો છે એ પોતાનો અવાજ ના ઉઠાવે, આ કરાર આધારિત ભરતીઓની અંદર સતત વ્યસ્ત રહે, જેથી કરીને આપણે પોતાના રાજકીય રોજગારો શીખી શકીએ. તો અહીંયા આગળ આજે અમે વારંવાર છે એક કાર્ડના ઉમેદવારો છે એમને અથાગ પ્રયત્નો કર્યા છે, હાલમાં ચાલી જે સત્તામાં ચાલુ છે સરકારને એને અને એ સરકારને જે લોકોનો અવાજ મતલબ કે અવાજને સાંભળવા માટે લોકો એ લોકો વડે અને લોકો દ્વારા ચાલતા શાસન બંધારણમાં ઉલ્લેખ છે એને આધારે લોકો એમને ચૂંટીને બનાવી છે સરકારને. આજે જે 182 ધારાસભ્યો છે એની અંદરથી માત્ર અમુક જે 6 ધારાસભ્યો છે કે જે અમારું તેવી વસ્તુ તો નિવેદન સાંભળવા તૈયાર છે, બાકીના જયારે પણ અહીંયા આગળ ઉભેલા ટેટકાર્ડ ઉમેદવારો જયારે પણ રજૂઆતો લઈને જાય છે ત્યારે પહેલા જ પોલીસને આગળ કરી દેવામાં આવે છે, અમારી અટકાયત કરી લેવામાં આવે છે. અમે સતત નિવેદનો મતલબ કે રજૂઆતો કરીએ છીએ, અમે કંઈ કોઈને મતલબ આતંકવાદી નથી કે કોઈ દેશદ્રોહી નથી કે અમે કોઈ પણ પ્રકારના એ નથી, અમે તો બાળકોનું શિક્ષણ સુધારવા માટેનો પ્રયત્ન કરીએ છીએ, બરાબર છે. અને જો શિક્ષણ સુધરશે, ગામડાના બાળકો શિક્ષિત થશે તો જ જઈને એ કંઈક કરી શકશે, બાકી તો આપણા બાપ દાદા હોય છે અંગ્રેજોની ગુલામીની અંદર દિવસો ગુજારી રહ્યા છે, એવા દિવસો આવનારા સમયમાં ફરી પાછા આપણે ગુજારવા પડશે મિત્રો. એટલે મારે તમામને કહેવું છે કે અમે સતત સરકાર સામે અરજીઓ કરીને થાકી ગયા છીએ, તો છતાં ત્યાંથી અમને ક્યારેક એવા સ્ટેટમેન્ટો મળે છે, મળવા તો દેવામાં આવતું નથી દૂરની વાત છે, પણ સત્તામાં બેઠેલા લોકો અને સત્તાની અંદર જે અધિકારીઓ છે એ અમને એમ કે છે કે અમે તમારાથી કંટાળી ગયા છીએ. અલા ભાઈ, તમે અમારાથી કંટાળી ગયા છો કે અમારા પૈસે રાજ કરો છો? એ મારે તમને પ્રશ્ન પૂછવો છે. મારો પ્રશ્ન નથી, આ યુવાનોનો, આ ગુજરાતના લોકોનો અને આ ભારતના દરેક લોકોનો પ્રશ્ન છે. તમે અવાજ સાંભળવા માટે બેસાડ્યા છે, નહીં કે અવાજ દબાવવા માટે. અમારો અવાજ સાંભળવામાં નથી આવતો, એટલે જે કષ્ટભંજન દેવ કે જેણે લંકાની અંદર રાવણ જે હતો અને જે રાક્ષસો હતા એમનો નાશ કર્યો છે અને એની સામે જે સત્ય હતું એનો વિજય થયો છે, જેનો પરચમ આપણે દુનિયાભરમાં પૃથ્વી પર રહેલા દરેક લોકો જીવ દરેક વ્યક્તિ જાણે છે કે દાદાનું સત્ય કેટલું છે અને ભગવાન કોણે કણમાં વસેલો છે એ દરેકને અનુભવ છે. અત્યારે જે મુદ્દાઓ સળગ્યા હતા એમાં દાદાએ પોતાનો જે પ્રશ્ન હતો એને પણ જો હલ કરી શક્યો હોય તો અમારી તો નાની આવડી રજૂઆત છે કે અમને માત્ર શિક્ષણ સુધારવા માટે, ગરીબ બાળકોને ભણાવવા માટે અમને સરકાર કાયમી ભરતી કરે. આ કોન્ટ્રાક્ટ પ્રથા અમારા માટે યોગ્ય નથી. અમારા માટે તો ઠીક છે, અમે તો આટલું ભણ્યા છીએ તો ગમે તે નોકરી મેળવી લઈશું અથવા તો પ્રાઇવેટ ધંધો કરીને જીવન ગુજારશું, પણ જે બાળકો ગરીબ છે જેને પૈસા નથી એ લોકો ભણશે ક્યાં? જો ભણે ના, શિક્ષિત ના થાય તો આપણો દેશ વિકસિત ના થઈ શકે. તમે કોઈ પણ સરકાર હોય મોટા મોટા હેડિંગ મારી દે કે અમે આટલો વિકાસ કરશું, અલા ભાઈ શું વિકાસ કરશો? જો શિક્ષિત ના હોય લોકો, તમે કોઈ પણ જિલ્લો, આ હું નથી બોલતો કે આ કેન્ડિડેટો નથી બોલતા, તમારા RTI માં રહેલા આંકડા બોલે છે કે લાખોની સંખ્યામાં ભરતીઓ કરવાની જરૂર છે સરકારને, પણ એ તમાચા મારી રહી છે આ ભરતીઓ કરવા પર. તો અમારું જે દુઃખ છે એ કોઈ સાંભળવા તૈયાર નથી, કોઈ પણ દાદાઓ સાંભળવા તૈયાર નથી સરકારમાં બેઠેલા તથા કોઈ પણ. તો અમે આજે અમારી વેદના જે ડભોડિયા હનુમાન દાદા છે અને આપણા કષ્ટભંજન દેવ છે એમના ચરણોમાં જઈને અમે રજૂઆત કરી છે કે આ જે રાક્ષસો છે પૃથ્વી ઉપર, જૂના રાક્ષસોને તો તમે મટાડ્યા, પણ આ જીવતા રાક્ષસો કે જે લોકોને જીવવાનું બરબાદ કરી નાખ્યું છે એમને આપણે ભણવા તો નથી, એમની સજા તો એમનું જયારે જીવન પૂરું થાય ત્યારે તમે આપજો, પણ આ જે પાપ જે કરે છે અમારું એટલું જ નિવેદન છે કે એમને સદબુદ્ધિ આલે ભગવાન અને કાયમી શિક્ષકોની ભરતી કરે. અને માત્ર શિક્ષકો નહીં, દરેક વ્યક્તિની જરૂર છે. આજે આરોગ્ય ખાતામાં કર્મચારીઓની જરૂર છે જે કાયમી હોય. ભાઈ કોન્ટ્રાક્ટ હોય તો તમે જાણો છો, તમારા ગામમાં આરોગ્ય કર્મચારી કોન્ટ્રાક્ટ વાળો હોય તો શું કે ભાઈ
તમે ચાર વાગે જાઓ તો ભાઈ મારે તો ત્રણ વાગે કોન્ટ્રાક્ટ પતી ગયો હું તો જાઉં છું આવું કહીને કાઢીને લેની જગ્યાએ જો કાયમી કોન્ટ્રાક્ટ આરોગ્ય હોય કાયમી શિક્ષક હોય કાયમી પોલીસ હોય કાયમી કોઈ પણ ખાતાનો અધિકારી હોય ક્લાસ વન હોય ક્લાસ ટુ હોય કોઈ પણ કાયમી હોય તો એની ફરજ બને છે કે જનતાનો અવાજ સાંભળે અને એનું નિરાકરણ લાવે છે તો હું એમ નથી કેતો કે ખાલી જ્ઞાન સહાયક ની કરાર આધારિત ભરતી રદ કરીને કાયમી ભરતી કરો દરેક ખાતામાં કાયમી અધિકારીઓની જરૂર છે જો તમે ઓછું શિક્ષણ મેળવીને આટલો આટલો પગાર લેતા હો અને પાછા જનતાને તો એમ કહો છો કે અમે જનતાના સેવક સિવા શપથ લો છો મીડિયાની સમક્ષ બરાબર છે તો અમારું એમ કેવું છે કે કેમ દરેકની ફરજ નથી બનતી શિક્ષિત લોકોની કે એ સત્તામાં આવી અને લોકોનો વિકાસ કરે લોકોનો વિકાસ કરવા માટે જ દરેક વ્યક્તિ આગળ આવે છે કઈ તમે એકલા નથી વિકાસ કરવાના દરેક ખાતામાં રેગ્યુલર ભરતીઓ થશે તો વિકાસ થઈ શકશે અને તો દેશ આપણો આગળ વધી શકશે મારું કોઈ પણ પ્રકારનું રાજકીય કે કોઈ ખંડણી કરવાનું નિવેદન નથી પણ એક શિક્ષક તરીકે મને જે જોવાઈ રહ્યો છે સાચો માર્ગ એ હું અહીંયા આગળ રજૂ કરું છું અને દાદાના ચરણોમાં પ્રાર્થના અમે દરેક ટેટ ઉમેદવારો કરીએ છીએ કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને આ જે અંદર અધિકારીઓ બેઠા છે રોટલા શેકી રહ્યા છે એમને સદબુદ્ધિ આપે અને એમને પાપોનું જે એ કરે છે એનું ફળ તો દાદા આપવાના રામ લખન સીતા મન બસિયા